मम कामारि सेव्यं भवभयहरणं कालमत्तेव सिंहं योगीन्द्रं ज्ञानगम्यं गुणनिधिमजितं निर्गुणं निर्विकारं मायातीतं सुरेशं खलवधनिरतं ब्रह्मवृन्दैकदेवं वन्दे कन्दावदातं सरसिजननं देवमुर्वीशरूपम् शङ्खे द्वाभवतीव सुन्दरतनं शार्दूलचर्माम्बरम् कालव्यालकरालभूषणधरं बृङ्गाशशाङ्कप्रियम् काशीशं कलिकल्मषौघशमनं कल्याणकल्पद्रुमम् नवमीड्यं गिरिजापतिं गुणनिधिं कन्दर्पहं शङ्करम् यो ददाति सतां शम्भुः कैवल्यमपि दुर्लभम् खलानां दण्डकृद्योऽसौ शङ्करः शन्तनोतु माम् रावणना वधन प्रसंग अभी गयो। तुलसीदास महाराज कैसे राम रावण युद्ध से राम रावण योर युद्धम राम रावण योर युवा राम रावण युद्ध की कोई तुलना नहीं यही तुलना तो नहीं साधित थी सके छता पण आ जन्म थी तुलसीदास से पोताना अल्प बल थी कई आ युद्ध नु वर्णन कर तो भगवान रावण ने मस्तक भुजा वार वार कापी रहा है छो पण मरतो नहीं प्रभु तो खेल करी रहा छे परंतु आ रीते भुजा ने मस्तक कापवा खूब परिश्रम रहेलो छे उपर विमान मा जे लोको युद्ध नु निरीक्षण करी रहा छे एवा सिद्ध देवता मुनि वगैरह भगवान नो आ क्लेश जोईने अत्यंत व्याकुळ छे आम मस्तक अने भुजाओना समूह ने कापवा छता पण वृद्धि पामतो रहे छे जेम वधारे वधारे लाभ थाय तेम लोभ वधतो जाय तेवी रीते जिमने मस्तक भुजाओ कापता जाए तम तम वृद्धि थती जाए शत्रु मरतो नहीं खूब परिश्रम पड़ी रहो छे अंतरे भगवान रामचंद्र जी विभीषण तरफ जो जोवा माटे विभीषण ने शू कहेवानुं छे एटले विभीषण रावण नो मृत्यु इच्छे छे के नहीं इच्छतो जो मृत्यु इच्छतो हशे तो एना मृत्यु नो उपाय क्या छे कारण के मरतो नहीं एनो उपाय विभीषण जाणतो होवो जोईए अंते थी खरेखर रामजी माटे ने प्रीति छे कि रावण माटे की प्रीति रही गई छे एनी कसोटी करामण भगवान जाने के विभीषण तरफ जोयो अने आवुं ज्यारे भगवान रामचंद्र जी विभीषण तरफ कोई मार्गदर्शन मने जुए एटले पार्वती जी ने आश्चर्य थाय के आवुं केम एटले शिवजी कहे हे उमा जेना संकल्प मात्र थी काळप मरी जाय छे ए प्रभु भक्तनी प्रीतिनी परीक्षा करवा इच्छे छे अने विभीषण समझी गया एटले विभीषण कहे हे सर्वज्ञ हे चराचर नायक हे प्रणतपाल हे सुरमुनि सुखदायक सामो आना नाभिकुंड मां अमृत रहेलू छे आम जी के अमृत नो स्राव थतो होय बद्दो नाभिकुंड मां जमा थाय छे एटले कहू ते प्रमाणे नाभिकुंड तो अमृत नो कुंड तो मस्तक मां होय त्यांथी अमृत नो स्राव थतो होय अने शरीर मां शोषाई जतो होय અને નાભિકુંડ એ અમૃતકુંડ નાભિમાં લઈ આવ્યો છે જેથી ક્યાંય હવે શોષાય નહીં તેથી ત્યાં જમા થાય અને માટે મરતો નથી આમ જયારે ભગવાને સાંભળ્યું કે રાવણ મૃત્યુ કઈ સંભવિત છે ત્યારે હર્ષમાં આવી ગયા અને એમણે અત્યંત ભયંકર બાણ પોતાના હાથમાં લીધું ભગવાને જેવું બાણ હાથમાં લીધું અને ધનુષ્યનું સંધાન કરવા માટે તૈયારી કરી એટલે અનેક પ્રકારના અપશુકન થવા માંડ્યા અત્યંત ખરાબ અપશુકન થવા માંડ્યા ખુબ બધા શિયાળો ગધેડાઓ કૂતરા બધા રોવા લાગ્યા જેનું બોલવું અત્યંત કરુણ છે એવા પક્ષીઓ પણ રુદન કરવા બોલવા લાગ્યા આકાશમાં જ્યાં ત્યાં બધા કેતુઓ પ્રગટ થઈ ગયા દશે દિશાઓની જ્યાં આગ લાગી ગઈ અમાવાસ્યાના હજુ તો પણ સૂર્યનું ગ્રહણ થઈ ગયું મંદોદર હૃદય કાંપવા લાગ્યું આ દેવ મૂર્તિની આંખમાંથી જળ વહેવા લાગ્યું આકાશમાં જ્યાં વજ્રપાત થઈ રહ્યો છે ખૂબ વેગથી વાયુ વહી રહ્યો છે પૃથ્વી કાંપી રહી છે મેઘ તો રક્ત રુધિર વાળ ધૂળ બધી વર્ષાઓ કે અપવિત્ર દ્રવ્યની વર્ષા કરી રહ્યા છે
અત્યંત અવર્ણનીય અશુભ થઈ રહ્યું છે. તો અગણિત ઉત્પાદ જ્યાં આકાશમાં જોયો, દેવતા લોકો જય જય બોલવા લાગ્યા, ભગવાન જય, કોઈક મરવાનું છે તો કોણ મળશે, રામ મળશે કે રાવણ મળશે? ભગવાન નું કલ્યાણ ઈચ્છતા દેવતાઓ ભગવાન નો જય જયકાર કરવા લાગ્યા. જયારે ભગવાન કે દેવતાઓ ભયભીત થઈ ગયા છે ત્યારે પોતાના ધનુષ્ય પર બાણ જોડવા લાગ્યા. ભગવાને કાન સુધી ધનુષ્ય પાંચ ખેંચીને 31 બાણ ચલાવ્યા અને ભગવાનના બાણ આ કાળ સર્પની જેમ ઉડતા ઉડતા જવા લાગ્યા, અવાજ કરતા કરતા ઉડતા જવા લાગ્યા. એક બાણથી નાભિના કુંડ છે એમનું બધા અમૃત ને શોષી લીધું અને ક્રોધ કરીને બીજા 30 બાણ છે, 10 મસ્તક અને 20 ભુજાઓ છે એને છેદ કરી નાખ્યો. અને હવે આ બાણ પણ ભગવાન આજ્ઞા જાણતા હોય તેવી રીતે બધા મસ્તક ને ભુજાઓને લઈને ચાલી નીકળ્યા અને એકમાત્ર ધડ જે છે ભુજાના મસ્તક નું ધડ રહ્યું એ નાચવા લાગ્યું. હજી ધડ મર્યું નથી, પછી ધડ જે છે દોડવાને કારણે પૃથ્વી જાણે ધસી જતી હતી અને ત્યારે પ્રભુએ બાણ માર્યા ધડના બે ટુકડા કરી નાખ્યા અને મળતી વખતે ઘોર ધ્વનિ કરીને રાવણ મળ્યો. રામ ક્યાં છે, મારી સામે લાવો, લલકારીને રડવાનો મારીશ, એમ બોલતું બોલતું એ ધડ પૃથ્વી પડ્યું. રાવણના ધડના પડવાથી પૃથ્વી કાંપવા લાગી, પૃથ્વી ડોલી ગઈ, સમુદ્ર નદી દિગ્ગજ પહાડ બધા ક્ષુબ્ધ થઈ ગયા અને બંને આ ધરના બંને ખંડ છે એકદમ વૃદ્ધિ પામ્યા અને વાનર અને નીચના બધા મોટા ભાગના ઘણા બધા સૈન્યને ચગદી નાખ્યું અને પેલા બાણ જે છે એ ભુજાઓ અને મસ્તક લઈને મંદોરદેવની સમક્ષ જઈ નાખ્યા. એ રીતે ભુજા અને મસ્તકને મંદોરદેવની સમક્ષ નાખીને બાણ વળી પછી પાછા ફર્યા અને ભગવાનના માથામાં પ્રવેશ કરી ગયા. આજુ દેવતાઓએ કે બાણે પોતાનું કાર્ય પૂરું કર્યું, આજુ દેવતાઓ દુંદુભી વગાડવા લાગ્યા. એક બીજું આશ્ચર્ય થયું કે આ રાવણ નું તે તાસ તેજ સમાન પ્રભુ આનંદ, તો આ રાવણ નું તેજ છે રહીને ભગવાન મુખમાં સમાઈ ગયું. આજુ શિવજી બ્રહ્માજી અત્યંત હર્ષિત થયા કે એમનો ભક્ત હતો ને, શિવજી બ્રહ્માજી હર્ષિત થયા. જય જય ધ્વનિ બ્રહ્માંડમાં ગુંજી ઉઠી ભરાઈ ગઈ. પ્રબલ ભુજગન દ્વારા ભગવાન રામચંદ્ર જય જયકાર થાવ, આમ દેવતા અને મનુગણ ફૂલની વર્ષા કરી રહ્યા છે, કહી રહ્યા છે કૃપાનો જય થાવ, કૃપાનો જય થાવ, મુક્તિ આપનાનો જય થાવ, જય થાવ, ભગવાન જય જયકાર કરી રહ્યા છે. કૃપાના બાધા સમાન મુક્તિ પ્રદાન કરનારા, દ્વંદ્વનું હરણ કરનારા, શરણાગતને સુખ દેનારા, સમર્થ ખલના દળનો નાશ કરનાર, પરમ કારણ કારણિક અને સદા વ્યાપક ભગવાનનો જય થાવ, જય થાવ. આમ દેવતા સિદ્ધ મુનિ બધા આખું હર્ષિત થયા અને દુંદુભી વાગવા લાગી. સંગ્રામ ભૂમિમાં રામજી અંગોની શોભા અનેક કામદેવની સીવાની શોભા સમાન હતી. તુલસીદાસજી મહારાજે ભગવાનની શોભાનું વર્ણન કર્યું તો શૌર્ય ભગવાનનું રણ મેદાનમાં ભગવાનની કેવી શોભા છે. શિર પર જટા મુકુટ છે, એની વચ્ચે વચ્ચે થોડા ફૂલ પણ અત્યંત સુશોભિત છે, જાણે કે નીલ પર્વત પર કે વિજયનો સમૂહ અને તારાગણોની સાથે શોભાયમાન ભગવાન નીલ પર્વત સમાન છે, એમના વાળા પેલા વિજય સમૂહ સમાન છે અને વચ્ચે જે પુષ્પ જે તારાગણ સમાન શોભાયમાન છે. ભગવાન પોતાના બે ભુજદંડથી બાણમાં ધનુષ બાણ ફેરવી રહ્યા છે, એ તો શરીરતાની નિશાની છે. એમના શરીર હમણાં યુદ્ધ પૂરું થયું છે, શરીરમાં રક્તના બિંદુઓ જે છે એ અત્યંત શોભા દઈ રહ્યા છે, જાણે કે નાના ના પેલા રાયમુની પક્ષી હોય એ તમામ વૃક્ષ પર સુખથી બેઠા ના હોય. કૃપા દ્રષ્ટિની પુષ્ટિ કરીને ભગવાને બધા દેવગણને અભય કર્યા. વાનર ઋષિઓ અત્યંત હર્ષિત થયા અને બોલવા લાગ્યા સુખદામ મુકુંદની જય હો. કે બિચારોને તો સ્તુતિ કરતા ના આવડે વાનર ઋષિઓને, એટલે સારભૂત વાત કહી દીધી, સુખદાતા અને મોક્ષદાતાનો જય થાવ, જય થાવ. હવે 113માં દોહા પછી આગળ પ્રસંગ કરે છે, મંદોદરી શોક પ્રસંગ વર્ણવે છે. પતિ શિર દેખત મંદોદરી, પતિ શિર દેખત મંદોદરી,
मुरुचित विकल धरनी खसी परी जुबति बृंद रोबत उठी धाई जुबति बृंद रोबत उठी तेही उठाय रावण पही आई ते पति गति देखित करही पुकारा छूटे कच नहीं वपुष संभारा छूटे उरताड़ना करही विधि नाना उरताड़ना रोवत करही प्रताप बखाना रोवत तव बलनाथ डोल नित धरनी तव बल तेज हीन पावक शशि तरनी तेज हीन शेष कमठ सहि सकहि न भारा सोई तनु भूमि पर उभरि छारा सो वरुण कुबेर सुरेश समीरा रन सन मुख धरि काहु न धीरा भुज बल जित काल जम साई आज पर उवनाथ की नाई जगत विदित तुम्हारी प्रभुताई सुत परिजन बल बरनि न जाई राम विमुख असहाल तुम्हारा रहा न को कुल रोव निहारा रहा न को कुल तव बस विधि प्रपंच सब नाथा सभय दिशि पनित ना वही माथा अब तव सिर भुज जम्बुक खाही राम विमुख यह अनुचित नाही काल विवश पति कहन माना अग जगनाथ मनुज करि जाना
આ રીતે રાવણના ની ભુજાઓ અને મસ્તક તો મંદોદરી પાસે પહોંચાડી દીધા. રાવણના ધડના બે ટુકડા થઈ ગયા. છેવટે મૃત્યુ સમયે ધડ અત્યંત વૃદ્ધિ પામીને વાણર ઈશ્વરના સમૂહને કચડતું નીચે પડ્યું. તો આ બાજુ હવે પતિશ્રી દેખત મંદોદરી પોતાના પતિનું મસ્તક જોઈને મંદોદરી મૂર્છિત વિકલ અત્યંત વ્યાકુળ થઈ ગઈ. મૂર્છિત થઈ ગઈ, ધરની ખસી પડી અને પૃથ્વી પર પડી ગઈ. જુગલી વૃંદ રોવત ઉઠી ધાઈ. જેવા સમાચાર પહોંચ્યા તેવી રીતે રાવણ અનેક બી રાણીઓ હતી, તો જુગત વૃંદ અને અનેક બધી યુવાન રાણીનો વૃંદ છે એ બધા ઉઠીને દોડવા લાગ્યા. તે ઉઠાય રાવણ પહી. તો મંદોદરી રાવણની મુખ્ય પટરાણી હતી અને રાવણ એને સૌથી અધિક પ્રેમ કરતો હતો. એ પણ રાવણ સૌથી અધિક પ્રેમ કરતી હતી. રાવણ પાસે ખૂબ માન હતું. રાવણ હંમેશા એનું કયું માનતો પણ હતો, એની સલાહ પણ લેતો હતો. અને તેથી જયારે જયારે પણ રાવણના કે અશુભ ની વાત કરવા ત્યારે મંદોદર હૃદય કાપ્યો વગેરે કહેવામાં આવે. કારણ કે મંદોદરી સૌથી નિકટમાં નિકટ હતી. રાવણને મૃત્યુ પામ લીધું, મંદોદરી વ્યાકુળ થઈને મૂર્છિત થઈને ભૂમિ પડી ગઈ. તો બીજી બધી સ્ત્રીઓ પણ સમાજ સાંભળીને દોડતી દોડતી આવી ગઈ અને એ લોકો મૂર્છા ન થઈ પણ મંદોદરી મૂર્છિત થઈ ગઈ. પછી બધાએ મંદોદરી ઉઠાવી અને રાવણ છે તેની પાસે લઈ આવ્યા. પતિ ગતિ દેખી તે કરહી પુકાર. પોતાના પતિને ગતિ જોઈને લોકો પુકાર કરવા લાગી, અર્થાત ખૂબ ખરેખર જોર જોરથી ઘાંટા પાસે રડવા લાગી. છૂટે કચ નહીં બાપુ છે સંભારા, પણ વાત છૂટી ગયા, શરીરનું કોઈ ભાન રહ્યું નહીં. ઉરતાળના કરહી બીજી નાના. આ સ્ત્રીઓ જયારે રડે ત્યારે છાતી પીટે અને જાત જાતનું બોલે, આવી જાતની કષ્ટ, આવી જાતનો શિરસ્તો છે ગામડા વગેરેની અંદર. એટલાનો ખાસ લોકોને બોલાવવામાં આવ્યો વખતે હતો. આમ એવું છે કે જયારે મૃત્યુ થયું હોય ત્યારે ખાસ એવી એક ટીમ હોય સ્ત્રીઓની, એમને બોલાવવા લાગે, છાતી કોટવા લાગે. અને પછી તો બહુ જ આખું વાતાવરણ લોકો ઉભું કરે, એકદમ કરુણામય વાતાવરણ થઈ જાય ત્યાં આગળ. અને છાતી કોટતી જાય ને બોલતી જાય. જે મૃત વ્યક્તિ હોય એના એના કઈ સદગુણો હોય, એનો પ્રતાપ હોય, જે કઈ હોય એ બધું મોટો બોલતી જાય. દુઃખ હોય પણ બોલતી જાય. અને બધાની આંખમાં બધા એકદમ જ એ સાંભળીને ભલ ભલા લોકોના જે હૃદય જે છે ને ખરેખર પીગળી જાય. આ સ્ત્રીઓ પણ આ રાવણના આવી રીતે મૃત મળેલો પડ્યો જોઈને છાતી કૂટીને રડવા લાગી અને રાજનો વિલાપ કરવા લાગી. રોવત કરહી પ્રતાપ વખાણા. રડતા રડતા રાવણના પ્રતાપનો વખાણ કરવા લાગ્યા. હવે એના પ્રતાપ સિવાય બીજું કઈ હતું નહીં. કે છે કે એના કઈ એના પરોપકારને કોઈ કર્યો નથી, ધર્મપરાયણ તો એનામાં છે નહીં. એટલે એવી જાતની પ્રશ્નો તો થઈ ના શકે, પણ પ્રતાપ તો હતો એનામાં. તેથી એના વખાણ કરવા લાગ્યા. કેવી હાલત થઈ ગઈ છે આમ જોયે તો, કેવી કરુણાજનક સ્થિતિ છે. જે અત્યંત મૂલ્યવાન શૈયાની અંદર હંમેશા એની રાણીઓ સાથે સૂતેલો હોય અત્યારે આવી રીતે ભૂમિ પર પડેલો છે. તો બોલે નાથ ડોલ ને ધર નહીં. આ સ્ત્રી આ રીતે રુદન કરી રહી છે, બોલી રહી છે, રાવણના પ્રતાપનું ગાન કરી રહી છે. હે નાથ, તારા બળથી નિત્ય પૃથ્વી ડોલતી હતી. એ રાવણનું બળ કેવું હશે, રાવણનું શરીર કેવું હશે, રાવણનું વજન કેવું હશે કે એના ચાલવા માત્ર પૃથ્વી કાંપતી હતી. તે હીન પાવક શશી તરની. તો રાવણનું બળ એવું હતું કે એના ચાલવા માત્ર પૃથ્વી ડોલવા લાગે. રાવણ કેવો તેજસ્વી હતો. તે હીન પાવક શશી તરની. અગ્નિ ચંદ્ર સૂર્ય તો એના તેજ નિસ્તેજ બની જાય એવો તેજસ્વી હતો. શેષ કમઠ સહી સકળીન ભારા. એનું શું વજન હતું કે એ જયારે હવા એ પૃથ્વી પર એનો ભાર સીલી શકાતો ન હતો, પૃથ્વી ડોલી જતી હતી. શેષનાથ છે, કશ્યપ છે, આ બધા જે પૃથ્વીને ધારણ કરનારા છે દેવતાઓ, એ પણ આ પૃથ્વીનો ભાર સહી શકતા ના હતા. આવો અત્યંત પ્રતાપવાન, શરીરની સંપત્તિ વિશે કઈ કહેવાનું નથી, બળવાન, વળી વજનદાર, બળવાન, તેજસ્વી. સોઈત અનુભૂમિ પરવ ભરી છારા. એવું હતું આજે આ ભૂમિ પડીને સભરી છારા. કારણ કે ત્યાં તો રણ મેદાનમાં તો લોહી હોય, બધું કાદો કિચ્છર હોય, એમાં રાવણનું શરીર પડેલું છે, આખા શરીર પર ધૂળ રગદોળાઈ ગઈ છે. તો આવો જે છે આવો પ્રતાપી જે ક્યારે હંમેશા વિમાન મુસાફરી કરતો હશે,
રસમાં મુસાફરી કરતો હશે અત્યારે આવી રીતે આ જમીન પર પડેલો છે એના શરીરમાં આસપાસ બધી ધૂળ છવાઈ ગયેલી છે. વરુણ કુબેર સુરેશ સમીરા, વળી કે છે કે આ વરુણ કુબેર સુરેન્દ્ર સમીર વાયુ રણ સન્મુખ ધરી કાહુ નધીરા, આ કોઈ હિંમત નથી કે તમારી સમગ્ર રણમાં તમારી સન્મુખ આવી શકે. આ સા રણમાં તમે સન્મુખ જાઓ ત્યારે કોઈ ધૈર્ય રહે નહીં. હવે દિક્પાલ છે આ વરુણ જે છે એ પશ્ચિમ દિશાના દેવતા છે, પશ્ચિમ દિશાને ધારણ કરનાર પશ્ચિમ પાલન કરનાર દિક્પાલ છે વરુણ. પછી ઉત્તરમાં કુબેર, તો વરુણ જે છે હંમેશા પાશ ધારણ કરનાર છે, કુબેર જે છે ગદા ધારણ કરનાર છે એ ઉત્તર દિશાના પાલન કરનાર છે. પછી પૂર્વ ઇન્દ્ર જે વજ્ર ધારણ કરનાર ઇન્દ્ર છે એ પૂર્વ દિશાના રક્ષક છે, અને દક્ષિણ દિશા રક્ષક છે યમરાજ, એ દંડ ધારણ કરનાર છે. દંડ ધારણ કરનાર યમરાજ દક્ષિણ દિશાના રક્ષક છે. પછી વાયુમાં વાયવ્ય કોના રક્ષક છે, આ બધા દિક્પાલ છે. ભુજબલ જીત એવું કાલ સમજાય, કાલ જમ હિ સાઈ હિ સ્વામી કાલ યમરાજ, યમરાજ એ દક્ષિણ દિશાના દિક્પાલ છે. તો અહીં કાલ પોતાના ભુજબળથી આ બધાને આપણે જીતી લીધા. ટૂંકમાં આ બધાને જીતવા માટે રાવણ કોઈ અસ્ત્ર શસ્ત્રનો પ્રયોગ કરવાની જરૂર ના પડે, માત્ર ભુજાના પછી આ બધાને જીતી લીધા છે. શું તમારું બળ, શું તમારું તેજ, શું તમારી ગુરુતા, શું તમારો પ્રતાપ, શું તમારો પરાક્રમ, એ રીતે રાવણના પરાક્રમ છે, બળનું પ્રતાપનું તેજનું ગુરુતા વજન બધાનું વર્ણન કરવા લાગે. આજે પરયો અનાથ કી નાઈ, અને કેવી કરુણાજનક સ્થિતિ છે કે આપ રણ મેદાનમાં અનાથ જેમ પડેલા છો. બ્રહ્મા અને શિવજી તો જેના નાથ હતા, અનાથ નથી રાવણ, બ્રહ્માનો ભક્ત છે શિવજીનો ભક્ત છે, એટલે એના બે નાથ છે, એ રાવણ અત્યારે અનાથ જેમ પડેલો છે. આગળ મંદોદરના વિલાપની વાત કરે છે. જગત વિધિ તુમારી પ્રભુતા, સુત પરિજન બલ ભરણી જાય, જગત બિદિત તુમારી પ્રભુતાઈ, હે નાથ તમારી પ્રભુતા, તમારી તમારો ઐશ્વર્ય તમારો પરાક્રમ આ જગતમાં જગત વિખ્યાત છે. રાવણ નામ જગત અસજાના લોક પજા કે બંદી ખાના, આ જગત ભણવા રાવણ વિખ્યાત છે, કારણ કે આ બધા લોક પાલ પજાના બંદી ખાનમાં છે, એવું રાવણ તો જગતમાં વિખ્યાત છે. બ્રહ્મ સૃષ્ટિ જ્યાં લગી તનધારી, દસમુખ બસવર્તી નરનારી, આ બ્રહ્માજીની સૃષ્ટિને જેટલો વ્યાપક છે સર્વત્ર જે નરનારી છે બધા રાવણના વશમાં છે. આ રાવણની પ્રભુતા, રાવણનું બળ, રાવણનું ઐશ્વર્ય જગતમાં પ્રસિદ્ધ છે. એમાં સુત આરામ પોતે તો પરાક્રમી છે, બળવાન છે, સાથે સાથે સુત પરિજન બલ ભરણ જાય, એને સહાય પણ જો, એનો સુત એનો પુત્ર એના પરિજન એના પરિવારના અને સાધનની આસપાસના બધા જે છે સહાયકો, એ પણ કેવા પરાક્રમી છે. બાળનાથ જેઠ સુતતાસુ ભટ મહા પ્રથમ લીક જગ જાસુ, બાળના મેઘનાથ એનો જ્યેષ્ઠ પુત્ર છે અને ભટ મહા પ્રથમ બધા યોદ્ધામાં પ્રથમ છે, લીક જગ જાસુ જગતની અંદર પ્રસિદ્ધ છે. જૈન હોય અને સન્મુખ કોઈ સુરપુર નિત પરાવન હોય, કોઈ પણ આ મેઘનાથની સમક્ષ રણમાં એનો સામનો કરવા માટે હિંમત ધરાવતો ન હતો. સુરપુર નિતહી પરાવન હોય, અને હંમેશા આ દેવતા નગરની અંદર વારંવાર બિચારા ભગાડી મૂકે. કુમુખ અકંપન કુલિસર ધૂમકેતુ અધિકારીના સનાપતિ કહેવાય છે. કુમુખ અકંપન દુર્મુખ અકંપન કુલિસરદ, કુલિસરદ એટલે વજ્રદંત ધૂમ્રકેતુ અતિકાર, આ બધા જે છે એ રાવણના અત્યંત બળવાન પ્રતાપી સેનાપતિ છે. એક એક જગ જીત શકે એસે સુભડ નિખાય, અમને એક એક યોદ્ધો સમગ્ર જગતને જીતવા માટે શક્તિમાન છે એવા તો યોદ્ધાઓનો સમૂહ રાવણની આસપાસ છે. ટૂંકા રાવણ સ્વયં આવો પ્રતાપી અને એની સહાય પણ જે છે આવી અત્યંત ઉત્કૃષ્ટ, તો પણ રાવણ મારી ગયો કેમ? રામ વિમુખ અસહાર તુમારા, મંદોદરી કહે છે રાવણ, બીજા કોઈ કહેવાની હિંમત નથી, મંદોદરી કહે છે.
સામે મર્યા પછી કોઈ ના કે અત્યારે કહે છે રામ વિમુખ વિમુખ બસ હાલ તુમારા. તો જો રામ રામ વિમુખ થવાના કારણે તારા શું હાલ થયા? હે નાથ રહા અને કૌ કુલ રોવ નિહારા. ત્યાં શું એવા બે હાલ થયા કે કુલમાં કોઈ રણમારું માર્યું તો એવી ગતિને પહોંચ્યા કે આખો વંશનો નાશ થઈ ગયો. કોઈ બચ્યું પણ નહીં જેના નામ પર રડે એવું કોઈ બચ્યું નહીં. એવી ગતિ થઈ ગઈ, એવી સ્થિતિ, એવી હાલત થઈ ગઈ તારે. તો બસ વિધિ પ્રપંચ બના હતા. હે નાથ આ બ્રહ્માજીનો સમગ્ર પ્રપંચ આપના વશમાં હતો. સભય દિશી પંડિત ના વહી માથા. અધિક પા તો હંમેશા ભયભીત રહેતા હતા, સદ આપ મસ્તક નવામે જ રહેતા હતા. અબ તબ શિરભુજ જમ્મુખ ખાના જાહી જમ્મુખ ખાઈ. જે મસ્તકના અધિક પાવલો મસ્તક નમાવતા હતા એ જ મસ્તક ત્યારે આ શિયાળા બધા લોકો ખાઈ રહ્યા છે. શિયાળા અને ઘી લોકો અત્યારે મસ્તક તાર ખાઈ રહ્યા છે. રામ વિમુખ એ અનુચિત ના પણ વાત છે. રામ વિમુખ હોય એના માટે અનુચિત નથી. મંદોદરી કહે છે રામ વિમુખ હોય એના માટે અનુચિત નથી કે એની અવદશા થાય. તો આવું કેમ થયું? મંદોદરીએ રાવણને અનેક વાર સમજાવવાનો પ્રયત્ન કર્યો. કેમ રાવણ ના માન્યો? કાળ બિબસ પતિ કહા ન માન. હે પતિ હંમેશા તો આપ મારું કયું માનતા હતા, આ વિષયમાં કેમ મારું કયું ના માન્યું? જોયું કાળ ને વશ છે ને આ વિષયમાં મારું કયું ના માન્યું. અગર જગન્નાથ મનુજ કરી જાણા. અગર જગન્નાથ અગર એટલે અચર જગડ અચર અગર જગ ચરાચર. આજે ચરાચર નાથ ભગવાન છે ને મનુજ કરી જાણા. એના આપણે સામાન્ય મનુષ્ય માન્યો. જી તને દિયો તાહે બિસરાય એસો નિમક હરામી. જેને આપણને શરીર આપ્યું અને વિસરી જઈએ તો નિમક હરામ. તો રાવણ આવો નિમક હરામ હતો. ભગવાને તન આપ્યું ને ભગવાન જ વિસરી ગયો, ભગવાન જ શત્રુ થઈ ગયો. અને આજે ચરાચર નાથ જેને સામાન્ય મનુષ્ય જાણીને આપણે સતત અપમાન કર્યું. આગળ છંદમાં કહે છે જન્યો મનુજ કરી દનુજ કાનન દહન પાવક હરિ સ્વયં. જન્યો મનુજ કરી જેહિ નમત શિવ બ્રહ્માદિ સુર પિય ભજહુ નહિ કરુણામયમ. આજન્મતે પર દ્રોહરત પાપૌઘમય તવ તનુ અયમ. તુમહુ દિયો નિજ ધામ રામ નમામિ બ્રહ્મ નિરામયમ. જાણ્યું મનુજ કરી ધનુજ કાન દહન પાવક હરિ સ્વયં. ધનુજ કાન દહન ધનુ રાક્ષસોના કાન વન રાક્ષસોના વન માટે જે અગ્નિ સમાન છે એવા ભગવાન. દહન પાવક રાક્ષસોના વનરૂપી સમૂહને બાણી નાખવા માટે જે અગ્નિ સમાન છે એવા સ્વયં હરિ એને આપણે મનુષ્ય સામાન્ય મનુષ્ય જાતિ કહ્યો. ખરેખર તો જન્મ્યા ત્યારથી જ કોઈને પણ ખબર પડી જાય કે આ મનુષ્ય નથી. જન્મ્યા ત્યારથી એટલે દાળપણથી છે. બાપને તાટકાનો અને આ બધાનો જે સુબાહો વગેરેનો વધ કર્યો, ત્યાર પછી આવીને ખર દૂષણ વગેરેનો વધ કર્યો, સેતુ બંધ બાંધ્યો, બીજા બધા રાક્ષસોનો વધ થયો, એ પછી જાણી જવાય કે આ માણસ સામાન્ય માણસ નથી. અને તેથી એ અશેષ કારણ સમગ્ર જગતનું કારણરૂપ પરમાત્મા જે છે એને આપણે સામાન્ય મનુષ્ય માની લીધો. અંતેથી જે નમદ શિવ બ્રહ્માદિ સુરપીય ભજે નહીં કરના દનુજ કાન દહન પાવક હરિ સ્વયં. જે નમદ શિવ બ્રહ્માદિ સુર જેને શિવજી બ્રહ્મા વગેરે દેવતાઓ સતત નમન કરતા હોય છે, પ્રિય ભજે નહીં કરુણામયમ. અત્યંત કરુણામય કરુણામય ભગવાન ભજન ના કર્યો એ કરુણામય છે. કરુણામાય છે એના માટે આપણે ઈચ્છ્યું હોત તો આપણે બધા અપરાધોની ક્ષમા કરી દીધી હોત. ક્ષમા પણ આવ્યું ને
तासु भजन कीजे तह भरता, जो करता पालक संहरता, सुत कहराज समर भी बन जाए भजिए रघुनाथ। मंदोदरी आगे समझाने का प्रयत्न करे तो, तासु भजन कीजे तह भरता, हे बदे अनुभजन करो, जो करता पालक संहरता, जेको सृजन करना पालन करना संहार करना जो परमात्मा छे इनु भजन करो। सुत कहराज समर भी पर राज्य क्या भजन करू तो सुत सम सुत कहो राज समर्पी तुम्हारा दिखना राज सौंपी का वन जाई वन में जाओ भजिए रघुनाथ ने रघुनाथ जी भजन करो। आ प्रकार मंदोदरी ने घणो समझा पर भजे नहीं करुणाम एम अत्यंत करुणा में भगवान जैसे का स्वस्थ ने अपन भजन न करियो। इतलू देव आ जन्म ते परद्रोहरत पापोगमय तब तनुम तमु शरीर पापोगमय आ पापना समूह में रावण शरीर पापना समूह बनेलू आ जन्म ते पर द्रोह रत जन्मो त्यासी रावण तो अन्य द्रोह मज रत ये नानो तो ने माना खोवा में सुतेलो नुपुर पुष्प विमान जद तू पूछू क्या कौन विमान से अतारा मोड़ा कुबेर नु विमान आ तुम्हारे जो लई लईस बस जी ने आज नजर मारो बढ़ लई लीधु छीनवी लीधु आम नानपण थी परद्रोह हरत आ जन्म दे परद्रोह हरत पापो गमाय तव तनु अयम पाप करवा में कोई पाछी पानी करी नहीं ये कोई पाप हसे नहीं छोड़ी हो तारू समग्र व्यक्ति तो पाप अव गमाय आ पाप ना समूह मै से होवा छता तुम हूँ दियो निज धाम राम सदा भगवान के वा करुणा मै से के इमने आपने पोता धाम आप निज धाम आप नमामि ब्रह्म निरामयम एवं निरामय अर्थात तंदुरस्त निरोगी निर्विकार एवं निर्विकार परम ब्रह्म ने हूँ नमस्कार करू छु। मंदोदरी कहसे 104वां दोहा में कहसे अह नाथ रघुनाथ सम कृपा सिंधु नहीं आन जोगी वृंद दुर्लभ गति जोगी तो ही दीन भगवान। अहनाथ अहोनाथ रघुनाथ सम कृपा सिंधु नहीं आम आ भगवान रघुनाथ जी एम कृपा सिंधु भी कौन हो सके कोई ना हो सके तो कृपा ने सिंधु केम कहवाए जोगी वृंद दुर्लभ गति तो ही दीन भगवान भगवान आपने कि दुर्लभ गति दुर्लभ गति प्रदान करी जोगी वृंद दुर्लभ अयोग्य ना वृंद जन्मो जन्म से योग ने साधना करनारा बड़ा योग्य हो एमने मार पर जे गति अत्यंत दुर्लभ छे ये गति भगवान आपने आपी अर्थात क्या करुण मै से रीते मंदोदरी ने संतोष छे के अवगति थई नथी असंतोष एक बात है पोताना पति भगवान न भजया एटलो संतोष है बाकी तो वांधो नहीं। आगे कहे वर्णन कहे मंदोदरी वचन सुनिकाना मंदोदरी सुर मुनि सिद्ध सब ही सुख माना अज महेश नारद सन कादि रुदन करत विलोक सबना रे रुदन
गया वे मेरी सनु मन दुख भारे बंधु दशा विमोके दुख के नामा प्रभ प्रभु अनुजहि आय सुधीरे नामा लक्ष्मणु जाय ताहि समुझायो बहुरे विभीषण प्रभु पहि आयो कृपा दृष्टि प्रभु ताहि विलोका करहु क्रिया परिहरि सब शोका कीनि क्रिया प्रभु आय सुमानी विधिवत देश काल जिय जानी मंदोदरी वचन सुनिकाना मंदोदरी ना प्रकार वचन जय सांभा पदान कांति सुरमुन सिद्ध सबई सुखमाना देवताओ मुनियो सिद्ध पुरुषो जाकाशमा विमानो वैसे ने अयुद्ध नु युद्ध जो रहा है हमने साक्षात पदान कहने मंदोदरी ने वचन सांभा कोई ने द्वारा नहीं कदाच तुमने शंका था कि मंदोदरी खरे खरा बोले जेना पति नु राम द्वारा रामचंद्र द्वारा मृत्यु थयो वध थयो ए रामचंद्र स्तुति करे विचार करो नमामि ब्रह्म निरामयम तो भजे नहीं करुणामयम एने करुणामय कहे छे भगवान ने निरामय कहे छे निर्विकार छे नमामि नमस्कार करो छु के रघुनाथ समान कोई कृपा संत होई सके है नाथ योगी अनुभव दुर्लभ छे विगति आपने प्रदान करी अत्यंत पापमय होवा छता पण क्या कृपा से कृपा समुद्र से आ प्रकारे मंदोदरी भगवान ना नी स्तुति करी रही है या देवताओं सुर देवताओं मुनियो सिद्धो सामे पोताने काने सांभ्यू अव क्यारे सांभ्यू नथी जेनो पति शत्रु ना हाथे मराया हो ए शत्रु ना कोई गुणगान करे अने पति ने दोष आपे क्योंकि काल वश थईने तमे सांभ्यू नहीं तमारो दोष तमे आ भूल करे ने जो वास्तव में चराचर स्वामी से आप सामान्य मनुष्य मान्य शरण ना गया भजन ना कर रघुपति ने विमुख होनी आवी दशा तो आश्चर्य पति दुर्दशा क्यारे देह अत्यारे आपड़ा शियाना बदा खाई रहा है दुर्दशा ये नही प्रभु ने विमुख होने आ अनुचित नहीं उचित मंदोदरी कह એટલે જે મૃત મનુષ્ય છે એની રાક્ષસ છે એની સ્ત્રી કહે આવી રીતે એટલે એનો આ વિલાપ ને જે પ્રામાણિક વચન છે ટૂંકમાં જે થઈ રહ્યું છે હતું એ જ વાત મંદોદરી કરી રહી છે અને આવા વચન કોઈ સ્ત્રી પોતાના મૃત પતિ માટે કહે કે પતિ મરી ગયા પછી કે એ સાંભળી શકાયો નથી કોઈ સાંભળી વિશ્વાસ ન થાય એટલે કહે છે કે મંદોદરી વચન સુનિકાના પોતાના કાનથી જયારે દેવતાઓએ મુનિઓએ સિદ્ધ પુરુષે સાંભળ્યું ત્યારે અજ મહેશ નારદ સનકાદી જે મુનિવર પરમાર્થવાદી આ બધા પરમાર્થવાદી લોકો છે બ્રહ્માજી મહેશ શિવજી નારદ મુનિ તો નારદ જે છે અજ્ઞાનનું ખંડન કરનારા છે મહેશ્વર સાક્ષાત દક્ષિણામૂર્તિ જ્ઞાન સ્વરૂપ છે સનકાદી તો સિદ્ધ પુરુષો છે નિવૃત્ત માર્ગના આચાર્યો છે એટલે બધા વિરક્ત છે આ બધા ભક્તોની મહાજ્ઞાની લોકો છે બધા અને તો જે મુનિવર પરમાર્થવાદી પરમાર્થવાદી લે છું એક પારમાર્થિક સત્ય એક જ છે બ્રહ્મ બ્રહ્મ એકમાત્ર પારમાર્થિક સત્ય છે અન્ય સર્વ મિથ્યા છે તેનો કાળ કુછ હૈ નહીં આવું કહેનાર લોકો પરમાર્થવાદી
ये બધાને પણ ભગવાને જોઈને કયા પ્રકારની નો ભાવ જન્મ્યો. ભરી લોચન રઘુપતિ નિહારી, વાંચ્યું આપણે છપાયે, ભરી લોચન રઘુપતિ નિહારી. તો રઘુપતિને જોઈને ભરી લોચન, એને આંખમાં આંસુ આવી ગયા. આ બધા દેવતાઓ ઋષિ મુનિઓ બધા પરમાર્થવાદી જશે, એમની આંખમાં એટલે હર્ષના આંસુ આવી ગયા. ભગવાન રૂપનું નિરીક્ષણ કરીને ભરી લોચન રઘુપતિ નિહારી, ભગવાનને નિહારીને ભગવાનના રૂપને અને ભગવાનના રૂપના દર્શન કરીને અને ભગવાનના કીર્તિનું ગાન સાંભળીને પ્રેમ મગન વૈસો ભયું સુખાઈ, બધા અત્યંત આનંદમાં આવી ગયા અને પ્રેમમાં મગ્ન થઈ ગયા. આંખમાં હર્ષના આંસુ વહેવા લાગ્યા. રુદન કરત વિલોકી સબનારી, અને આ બાજુ આ રીતે ઋષિ મુનિઓ બધાની પણ હાલત કહી, એમની કઈ અવસ્થા છે એનું વર્ણન કર્યું. વળી પાછા પેલી સ્ત્રીઓ જે બધા રાવણની સમક્ષ રુદન કરી રહી છે, રુદન કરત વિલોકી સબનારી, રાવણની પત્નીઓ બધી એની સમક્ષ ઉભી રહીને વિલોન વિલાપ કરી રહી છે. ગયો વિભીષણ મન દુઃખ ભારી, અને ત્યારે વિભીષણના મનમાં ભયંકર દુઃખ જન્મ્યું, અને ત્યાં અત્યારથી ગયો નથી. એના મનમાં કેટલો બધો ક્રોધ હશે, કેટલો બધો એના માટે તિરસ્કાર હશે, કે કેટલો બધો ઉપેક્ષા હશે, કે પોતાનો મોટો ભાઈ છે મરી ગયો તો પણ એનું શબ ત્યાં પડ્યું છે પણ ગયો નથી ત્યાં. પરંતુ જયારે સ્ત્રીઓ રુદન કરતી ત્યારે એમનું રુદન સાંભળીને વિભીષણની પણ છાતી પીગળી જાય, તેથી એ પણ સહન ના કરે છે. કે માટે ગયો વિભીષણ મન દુઃખ વાળી, મનમાં અત્યંત દુઃખ સાથે વિભીષણ ત્યાં ગયા. ખરેખર જે મંદોદરી કહે છે એમ આ નિર્વંશ થઈ ગયો, અને આ નિશાચર કુળનું શિરોમણી છે આ ખરેખર જગતમાં નથી. અને તેથી એના મનમાં અત્યંત દુઃખ થયું, એ સ્ત્રીઓની પાસે ગયો. બંધ દશા આવેલો કે દુઃખ કીના, પોતાના ભાઈ દુર્દશા જોઈને અત્યંત દુઃખ થયું. એને તબ પ્રભુ અનુજય આય સુધીના, ભગવાન કીધા આ તો પાછો આસક્ત થઈ ગયો, ટૂંકમાં આ તો પ્રભાવિત થઈ ગયો, આ લાગણી વશ થઈ ગયો છે જોયું. અંતે મુક્ત કરવા માટે ભગવાને નાના ભાઈ લક્ષ્મણજીને આજ્ઞા કરી, લક્ષ્મણ જાય તાય સમજાયો. તો લક્ષ્મણ પછી જઈને આ વિભીષણને સમજાવ્યા. તો વિભીષણ કહેવામાં કહેતો હશે, રડા રડો કરતો હશે, મોં પાડતો હશે, અને બસ મને મારી નાખો, મારે જીવવું નથી, હું પણ એવું બોલતો હશે. કારણ કે એકદમ લાગણીવશ થઈ ગયો, આવેગમાં આવી ગયો. એટલે ભગવાને લક્ષ્મણ સમક્ષ એવું આજ્ઞા આપી, લક્ષ્મણ જઈને વિભીષણને સમજાવ્યો. શું સમજાવે? ઉન્નત ઉમંગ જાકોરણ મે સદાહી રહ્યો. એ રાવણ કે શોક કરવા યોગ્ય છે, શોક કરવા યોગ્ય નથી. ઉન્નત ઉમંગ જાકોરણ મે સદાહી રહ્યો, જેનો ઉમંગ હંમેશા ઉન્નત રહેલો છે, રણની અંદર જેનો ઉમંગ છે હંમેશા ઉન્નત રહેલો છે. પરમ નિશંક લંકપતિ સો પ્રસન્ન વીર, હંમેશા નિર્ભય છે અને પ્રસન્ન વીર છે એવા આ લંકાપતિ જે છે. ભેદ પ્રચાયુધી માંડ તન હારિયાજ, હંમેશા બધા સાથે યુદ્ધની અંદર એ ભેળાઈ જતો હતો અને ક્યારે પણ અત્યાર સુધી હાર માની નથી. સોઈ સરદાર સોયો ચૂમી રણભૂમિ ધીર, એ સરદાર આજે રણભૂમિ ચુંબન કરીને સુઈ રહ્યો છે, આ કોઈ સામાન્ય નથી. આખી જિંદગી સુધી એને આવી રણભૂમિનું સેવન કરેલું છે, ક્યારે હાર માની નથી, હંમેશા પરાક્રમ કરેલું છે, રણભૂમિમાં હંમેશા ઉત્સાહિત રહેલો છે. એ આજે રણભૂમિને ચુંબન કરીને સુઈ ગયો છે. વીર ગતિ પાયો આવો બનાવ્યો પરલોક તાકો, આ પ્રકારે રણ મેદાન ની અંદર છાતી સામી સામી છાતી જેનું મૃત્યુ થાય વીર કે ત્યાં તો વીર ગતિ કહેવામાં આવે છે. બનાવ્યો પરલોક તાકો, એને તો પોતાનો સુંદર પરલોક બનાવી દીધો છે. શોક નહીં કીજે ઉર આની મમતા કી પીર, અંતેથી આ મમતા આણીને શોક મનમાં ના કરો. વિભીષણ કહે છે સહિત ઉછાહ બાહ બાહ ત્રિલોક ધન્ય, ત્યાગત શરીર જે સુધીર રણરંગ તીર, આ રણ મેદાનના તીર ની અંદર જે ધીર પુરુષ પોતાના શરીરનો ત્યાગ કરે એનો ત્રણેય લોકમાં ધન્ય છે. અને રાવણ તો ત્રણેય લોકમાં ધન્ય થઈ ગયો. સકત સમર સમુહાય નહીં ઇન્દ્ર સહિત ત્રયલોક, જાકે તાકે હેતુ કોઈ ભૂલ કરે જેની શોક. સકત સમર સમુહાય નહીં ઇન્દ્ર સહિત ત્રયલોક, આ ઇન્દ્ર સહિત ત્રણેય લોકમાં કોઈ પણ એવું નથી જે સમરમાં રણભૂમિનો સામનો કરી શકે. જાકે તાકે હેતુ કોઈ ભૂલી કરે જેની શોક, આવા આવા અભિવ્યક્તિ માટે ભૂલથી પણ કોઈ શોક ન કરવો જોઈએ. યુદ્ધ સિદ્ધિ ચંચલ
यही नियम दर्शाए। आ युद्ध छे ने तो हमेशा युद्ध नी सिद्धि हमेशा चंचल छे ने मा आ नियम छे। या मारे नी शत्रु या शत्रु हाथ मरी जाए युद्ध नो नियम छे। युद्ध नी सिद्धि छे चंचल छे एना ओ नियम छे। या मारे नी शत्रु या क्या तो पोताना शत्रु नो वध करे या शत्रु हाथ मरी जाए अथवा तो पोते शत्रु ना हाथे मराय आ प्रकार नो नियम छे। छात्र धर्म जे संचरत पर समर मही जाही। आम क्षत्रिया धर्म पालन करता करता जो समर था रण मैदान अंदर पड़े छे तेन कह भूल सोचिए सीधे स्वर्ग ही जाही। अने मड़े भूल करने पर शोक न करो जे तो सीधो स्वर्ग में पहुंचेगा। एटले जे गति योगियो ने अनेक प्रकार की तपस्या करवाथी अने ब्रह्मरंध्र में प्राण लई जवाथी ए प्रकार धारणा ध्यान समाधि द्वारा पेला सिद्ध योगी ने जे प्रकार की गति मळे एज प्रकार की गति आ क्षत्रिय ने रण मैदान में स्वामी छात्रिय युद्ध करीने मृत्यु पामवाथी क्षत्रिय एज गति मळे छे। एम करीने आ क्षत्रियो ने बधाने बहु प्रशंसा करवामां आवी छे अने तेथी कारण कि क्या जन्मो जन्म सुधी योग करीने जे गति प्राप्त है तो तमने सीधी छाती स्वामी छात्रिय लड़वाथी मळे छे। तेने कहा भूले सोचिए सीधे स्वर्ग ही जाही। ये सीधा स्वर्ग में जाए माटे भूल कर शोक न करो जो तजी सोच धीरज भजिए अस सिद्धांत धुड़ाई माटे हे विभीषण शोक नो त्याग करने धीरज धारण करो। उचित कृत्य ही समय जो सोई करिए मन लाए अंत थी आ समय जो उचित करवानु छे मन में लाव नहीं आप करो शोक करवानु कारण नहीं अशोक नो प्रसंग नहीं आ तो खरेखर आनंद नो प्रसंग छे के तमारो भाई रावण तो सीधी सदगति नहीं पाम्यो। आ प्रकारे लक्ष्मण जी विभीषण ने समझाया कृपा दृष्टि प्रभुता ही विलोका बहुत विभीषण प्रभु पही आयो। आ प्रकारे छेवटे विभीषण वही पाशा प्रभु पाशा पाशा आयो कृपा दृष्टि प्रभुता ही विलोका भगवान कृपा दृष्टि थी इन्हीं समक्ष जो तो हम तो विभीषण कशु करवा तैयार नहीं कोई अंतिम क्रिया विया करवा पोते तैयार दाखवी नहीं करो क्रिया पर ही सब शोका अंतर भगवान आज्ञा करे विभीषण ने कि बधा शोक नो त्याग करने अंतिम क्रिया करो जे प्रकार योग्य हो उचित हो ए प्रकार की क्रिया करो। कीन क्रिया बहु आय सुमान भगवान आज्ञा है माटे तो टाई न सकाय माटे विभीषण पोताने मोटा होय माटे योग्य क्रिया करी विधिवत देश काल जीए जानी। आ कयो देश कयो स्थल छे कयो समय छे बधु ध्यान में राखीने विधिवत पोताना मोटा भाईनी अंतिम क्रिया करी। तू कहे के वीर गति प्राप्त थयो छे ने ए तो तद्दन सरस शुद्ध थई जाय छे सद्य शौच शुद्ध सरस शुद्ध थई जाय एटले एने माटे शुद्ध करवानी प्रक्रिया नी जरूर नथी। आम तो मृत्यु आवी माणस ने बधा नवड़ावे दात बधु घणु करे शुद्ध करे ने अपवित्र थई जाय ने शुद्ध करे पछी एने अग्नि एमनु अग्नि में आपणे नाम दी शकीए। अग्नि ने अर्पण करता पहला जे के अर्पण करावे शुद्ध होवो जोईए अने माटे मृत व्यक्ति छे एने शुद्ध करावा आवे पहला नवड़ावे धोड़ावु करे बीजा नवा वस्त्र पहेरावे तिलक बिलक करे आवुं करे ने अने भाई सौभाग्य स्त्री होय तो ए प्रकारनो पण एने श्रृंगार करे एने पछी एने समर्पित करे आ तो आने करवा जरूर नहीं कारण आ तो सद्य शौच जो वीरगति पानो छे ये तो तरत शुद्ध थी जाए पर ए रीते एना संस्कार करवामां आव्या। 105 दोहामां कहे छे मंदोदरी आदि सब मंदोदरी आदि सब दे तिलांजलि ताही दे भवन गई रघुपति गुन भवन गई रघुपति गुन गन बरन तमन माही गन बरन। मंदोदरी आदि सब मंदोदरी जमा आदि अर्थात प्रधान से बधी नारियो बधी स्त्रियो बधी राणियो दे तिलांजलि ताही तुमने तिलांजलि अर्पण करी कैसे यहां कभी राक्षसों में सती थवानी प्रथा नो कोई रिवाज ना सती नो कोई रिवाज नहीं एटले रावण ना मृत्यु पछी कोई सती ना थयु परंतु तिलांजलि प्रदान करीने बधी स्त्रीओ पासे गई
भवन गई, रघुपति गुण गण बरनत मन माही। विचार करो भगवान ना जे गुण छे इनकी केवी छाप एमना मन पर अंकित थई गई छे के बधी स्त्रीओ एक बाजू पोताना मृत्यु महान शोक छे अन छता पण भगवान ना गुणगान नु वर्णन करता करता बरनत मन मा पोताना मन मा भगवान ना गुण वर्णन करता करता बधी स्त्रीओ पोताने भवन गई। भैरव राम बड़ाई करही बोलनी मिलनी विनय मन हरई। भगवान ना विनय से भगवान की कृपा से बदा नो मन में कहा जो ने भगवान अंतिम क्रिया वाले आज्ञा आपी आम जो भगवान सदगति आपी एने विरोचित गति तो आपी परंतु विरोचित क्रिया कर भगवान की कृपा भगवान वचन भगवान विनय आ बदा आ बदा गुण एवं छाप पड़ी गई कि भगवान गुणगान नु मन में स्मरण करती करती भगवान गई। आगे वर्णन करे छे विभीषण राज्य प्रसंग वर्णन करे छे। आई विभीषण पुनि सिर नायो कृपा सिंधु तब अनुज बोलायो तुम कपीश अंगद नल नीला जामवंत मारुति नय शीला सब मिली जाहु विभीषण साथा सब सारे हो तिलक कहे रघुनाथा पिता बचन में नगर न आवो पिता आप सरिस कपि अनुज पठावो तुरत चले कपि सुनि प्रभु बचना कीनी जाय तिलक के रचना सादर सिंहासन बैठारी तिलक सारी स्तुति अनुसारी तिलक जोरी पानी सब ही सिर नाए सहित विभीषण प्रभु पहि आए तब रघुबीर बोली कपिलीने कही प्रिय बचन सुखी सब कीने આય વિભીષણ પુનિ સિર નાયો આ પ્રકારે પોતાના ભાઈની વળી ક્રિયા વગેરે કરીને વળી પાછા વિભીષણ આવીને ભગવાનના ચરણમાં મસ્તક નમાવ્યું કૃપા સિંધુ તબ અનુજ બોલાયો ત્યારે કૃપાના સિંધુ સમાન ભગવાને પોતાના અનુજ અર્થાત નાના ભાઈ લક્ષ્મણજીને બોલાવ્યા તુમ કપીસ અંગદ નલીલા ભગવાનની કૃપાનો પ્રવાહ ચાલુ જ છે તો આ રાવણ પર કૃપા થયો વિભીષણ પર કૃપા કરે છે આમ તો
भगवान विभीषण ने तिलक लगावी दीधु छे सामे किनारे। विभीषण जाए भगवान ने शरणागति स्वीकारी तारे भगवान समुद्र जल मंगायु, विभीषण ने तिलक करी दीधु, पण ए जाहिर में तिलक थयु नथी। जाहिर में तिलक थवू जोईए तो पछी ए वस्तु प्रमाणित थाय, तो बधाने स्वीकार करे, तो ए प्रमाणभूत बने। हमारे भगवान इच्छे छे के विभीषण ने जाहिर में राज्य तिलक थवू जोईए, तेथी पोताना भाई ने बोलावे, तुम कपीस अंगद नल नीरा। अने भगवान लक्ष्मण जी ने आज्ञा करी तो कहू, तू कपीस एटले के सुग्रीव, अंगद, नल, नील, जामवंत, आज ऋषि राजा छे, मारद हनुमान नयशीला। नयशीला एटले नीतिमां निपुण छे, न्याय मगर नीतिमां निपुण छे हनुमान जी, अथवा बधाय नीतिमां निपुण छे, बधाय सुग्रीव वगैरह बधा नीतिमां निपुण छे, तमे बधा जाओ। આમ ભગવાને લક્ષ્મણજી, સુગ્રીવ, અંગદ, નલ, નીલ, જામદ, હનુમાન સાત જણને પસંદ કર્યા, એટલે કે પોતાના જે મુખ્ય મુખ્ય બધા જે સરદારો છે બધાને પસંદ કર્યા ભગવાને, અને એને મોકલ્યા, કહ્યું સબ મિલી જાઓ વિભીષણ સાથ, તો બધા જઈને મળીને વિભીષણની સાથે જાઓ। सारे उ तिलक कहू रघुनाथा, भगवान ने आज्ञा करी के जई ने राज्य तिलक तो प्रदान करो, इन्हें तिलक करो। पिता पर भगवान आप क्यों नहीं जाता, भगवान हूँ पोते जाऊ, विभीषण ने तिलक करानो पोते जाऊ, परंतु पिता वचन में नगर न आवाओ। पिता ने वचन आप कि हूँ वनवास करवानो छू, वनवास नो अर्थ ये नगर में न जवाय, કારણ કે વનમાં જ રહેવું પડે, વનમાં નગરમાં ના જવાય। પિતા વચનમાં નગર ના આવો, પિતા જેને વચન આપ્યું હોવાના કારણે હું નગરમાં નહીં આવી શકું, નગરમાં નહીં આવું। આપ સરી શકે અનુજ પઠાવો, ભગવાન કે ખરેખર તો મારે રાજ્ય તિલક એને અર્પણ કરવું છે, મેં તો કરી દીધું છે, અત્યારે પણ હું ઈચ્છું કે હું જ પોતે જ રાજ્ય તિલક અર્પણ કરું, અને છતાં પણ પિતાજીને વચન આપ્યું હોવાના કારણે હું નગરમાં આવી શકું એમ નથી, માટે આપ સરી શકે અનુજ પઠાવો, મારા સમાન લક્ષ્મણજીને જામવંત અને બીજા વાંદરો મોકલી, મારા સમાન જ, તો ભગવાન કહે છે વિચાર કરો, આ બધા મારા સમાન જ છે, એ આવે એટલે હું આવ્યો સમાન જ છે। તુરત ચલે કપી સુની પ્રભુ વચના, ભગવાન વચન સાંભળે ને આ બધા કપી એટલે બધો સમૂહ ત્યાંથી ચાલી નીકળ્યો। ઘીની જાય તિલક કયા રચના, જઈને તિલક ની રચના કરી, એટલે આ પ્રકારે અને એકદમ પ્રમાણિત ભગવાન કરવા માંગે છે, ઔપચારિક બનાવવા માંગે છે, ફોર્મલ, જેથી બધા નગરજનોને ખાતરી થાય કે વિભીષણ ને રાજ્ય આપવામાં આવ્યું છે। ખરેખર તો આ ભગવાન નો વિજય થયો, મારા રાજ્ય ભગવાન નું થઈ ગયું, જેનો વિજય થયો હોય એ બધું જીતી લે, અત્યારે તો રાજ્ય ખરેખર ભગવાન રામચંદ્ર થઈ ગયું, એ સામે ચાલી ના આપે તો લોકોને ખાતરી થાય કે વિભીષણ હવે ખરેખરો રાજા છે, નહી તો લોકોને વહેમ પડે કે શું કર્યું, કે વિભીષણ રાજગાદી પર કેમ બેસી ગયા। અને તેથી ભગવાને કહ્યું કે બધાને બોલાવીને તમે જાહેરમાં એને રાજ તિલક કરો, જેથી બધું જાહેર થઈ જાય કે વિભીષણ હવે રાજા છે। કીની જાય તિલક કયા રચના, આ બધા નીતિમાં નિપુણ છે, મને જાણે કે કયા સમયે શું કરવું જોઈએ, એટલે કેવી રીતે રાજ્યાભિષેક કરવો જોઈએ એ બધી પ્રક્રિયા તો જાણતા જ હશે, સાથે રાજ્યાભિષેકનું રાજકીય દ્રષ્ટિમાં શું મહત્વ છે, નીતિની દ્રષ્ટિએ અને માટે લોકો સમક્ષ પણ કઈ રીતે રજૂ કરવું આ બધું જાણતા હોય, તેથી એ પ્રકારે કીની જાય તિલક કયા રચના, ત્યાં જઈને આ રાજ તિલક પ્રદાન કરવાની આખી રચના યોજના બધી કરી। સાદર સિંહાસન બેઠા, કોઈ વર્ણન નથી કરતા, તુલસીદાસ મહારાજ અત્યંત આદર સહિત વિભીષણને સિંહાસન પર બેસાડવામાં આવ્યા, એ હનુમાન વગેરે એમનો અભિષેક કર્યો। ટૂંકમાં કે વિભીષણનું મહાન સદભાગ્ય છે કે લક્ષ્મણજી, સુગ્રીવ, હનુમાનજી બધાએ એમનો અભિષેક કર્યો। તિલક ઉસારી સ્તુતિ અનુસારી, બધા નગરવાસીઓને બોલાવ્યા જ, એમની સમક્ષ અભિષેક કરવામાં આવ્યો અને સિંહાસન બેસાડવામાં આવ્યા, અને પછી એની સ્તુતિ કરવા લાગ્યા આ બધા લોકો, લક્ષ્મણજી, સુગ્રીવ, જે બધાએ, કારણ કે આ નિયમ છે, આ પદ્ધતિ છે, જેનો રાજ્યાભિષેક થયો હોય એ સૌથી ઉત્તમ છે અત્યારે, અને આ લોકો રાજ્યાભિષેક કરનારા છે, એના માટે બધાએ વિભીષણની સ્તુતિ કરી।
तो जो रावण की स्तुति करना तो लोग होता तो विभीषण की स्तुति करना तो एलो खरा उपरांत लक्ष्मण जी सुग्रीव वगैरह विभीषण की स्तुति करना अर्थ माटे कहे कि विभीषण की सभा तो रावण की सभा करता तो वधारे चढ़िया थी गई। जो रिपानी सब ही सिरनाए तो वधाए हाथ जोड़ी ने मस्तक नमाव्यू सहित विभीषण प्रभु पहियाए ने विभीषण पण बधाए साथ भगवान पास पाछा आया बधाने हाथ जोड़ा बधाने मस्तक नमाव्यू અને બધાની સાથે વિભીષણ ભગવાન પાસે પાછા આવ્યા। કહેવાનો ભાવ છે કે ભગવાન હું બેઠો છું સિંહાસન પર, પણ ખરેખર તો સ્વામી આપ જ છો, હું કઈ સ્વામી નથી, અંશતાએ પણ આ સિંહાસન જે છે એ તો સમગ્ર જગતનું પ્રણામ્ય છે, અને ભલે આ જે સિંહાસન વિભીષણ વિરાજમાન છે તો વિભીષણે પણ એ પ્રકારનું જે ઔપચારિકતા છે સ્વીકાર કર્યો, પરંતુ ત્યાં પછી સિંહાસન બેસી ન રહ્યો, તરત પાછા આવ્યો। એ સિંહાસન સ્વીકાર્યું, બધાનો જે આદર છે પણ સ્વીકાર્યો, અને પછી પછી ત્યાં આગળ પાછા આવી ગયા, બધાને સાથે લઈને ભગવાનની પાસે આવ્યા। તબ રઘુવીર બોલી કપિલીને કહી પ્રિય વચન સુખી સબકીને, તો આ યુદ્ધમાં વિજય થયા પછી ભગવાન એક પછી એક અગત્યના કાર્યો કરી રહ્યા છે। શું? પહેલું અગત્યનું કાર્ય કર્યું વિભીષણને રાજ્ય તિલક કરવાનું, બીજું અગત્યનું કાર્ય ભગવાન કરી રહ્યા છે। તબ રઘુવીર બોલી કપિલીને, ત્યારે ભગવાન બધા વાંદરને બોલાવ્યા, કહી પ્રિય વચન સુખી સબકી, બધાને પ્રિય વચન કહ્યા, ધન્યવાદ આપવા પડે ને, યુદ્ધમાં વિજય થયો, ભગવાને પોતાને કઈ એકલો યશ નથી, આ બધાએ કેવું પરાક્રમથી સુરવીરતાથી નિર્ભયતાથી ભક્તિભાવથી યુદ્ધ કરેલું છે ને, ભગવાન બધાને ધન્યવાદ આપે છે। તો ભગવાન એવા પ્રિય વચન કહ્યા કે બધા આ વાનર વિશે બધા કૃતકૃત્ય થઈ ગયા। આગળ છંદમાં કહે છે, એટલે કહે ને, તુલસી કહત પુકાર કે સુનો સકલ દેદાન સકલ દેકાન હેમ દાન ગજદાન તે બડો દાન સન્માન। તુલસી પુકારી પુકારી ને કહે છે સુનો સકલ દેકાન, બધા લોકો કાન દઈને સાંભળો, હેમ દાન ગજદાન તે આ સુનો દાન કરવું, હાથીનું દાન બધા કરતા પણ બડો દાન સન્માન, આ સન્માન દાન કરવું એ સૌથી મોટું દાન છે। તો ભગવાન આ પ્રકારનું દાન અત્યારે બધા વાળોને વિછુણ કરી રહ્યા છે। તો છંદમાં કહે છે, કીએ સુખી કહી બાની સુધા સમ બલ તુમારે રિપુ હયો, કીએ પાયો વિભીષણ રાજ તિંપુર જસ તુમારો નિતનયો, મોહી સહિત શુભ કીરતિ તુમારી પરમ પ્રીતિ જગાવહે, સંસાર સિંધુ અપાર પાર પ્રયાસ બિનુ નર પાઈ હે, કે સુખી કહી વાણી સુધા સમ, ભગવાન અમૃતમય વાણી કહીને આ વાનરને બધાને અત્યંત સુખી અત્યંત આનંદિત કર્યા। તો ભગવાને શું કહ્યું પોતાની મધુર કે સુધા અમૃતમય વાણીમાં ભગવાને શું કહ્યું આ લોકોને? અમૃતમ રાજ સન્માનમ, રાજા જયારે સન્માન કરે ત્યારે અમૃત સમાન છે, જયારે પ્રધાનમંત્રી આવીને તમને કઈ આપે રાષ્ટ્રપતિ એવોર્ડ જયારે મળે ત્યારે અમૃત સમાન છે, રાજાનું સન્માન છે અમૃત સમાન છે। તો ભગવાન એ પ્રકારનું સન્માન કરી રહ્યા છે, ભલે તુમારે એ રીપુ હયો, ભગવાન કહે છે આ લોકોને કે તમારા બોને કારણે આ શત્રુને માર્યો, મેં કે એકલા નથી માર્યો, હું એકલું કઈ ના કરી શક્યો હોત, જો તમારી સહાય ન હોત તો કઈ ના કરી શક્યો હોત, મારે આ તમારા બળથી આજે મેં શત્રુનો વધ કર્યો। પાયો વિભીષણનું રાજ, તો આ સમાન સાગરને હું પાર કરી ગયો અને મારી પ્રતિજ્ઞા પૂરી કરવા હું સમર્થ થયો, ભગવાને પ્રતિજ્ઞા લીધેલી કે આ પૃથ્વીને હું રાક્ષસહીન કરી નાખીશ, નિશાચરહીન કરી નાખીશ, હું ના કરી શક્યો હોત, જો તમારી સહાય ન મળી હોત તો મારી પ્રતિજ્ઞા પૂરી ન થઈ શકી હોત, હું રણ મેદાનમાં વિજય ન થઈ શક્યો હોત, અને માટે આ બધો યશ તમને છે તમારા કારણે છે।
એટલું નહીં પણ તમારા કારણે જ આજે વિભીષણ રાજ્ય પણ મળ્યું. પાયો વિભીષણ રાજ તેહું પૂરો જસ તુમારો નિતનયો. અને આ ત્રણેય લોકમાં તમારો યશ જશે એને જ તેનું ઉતન રહેશે. એટલે જે લોકો પણ આ યુદ્ધ છે, આ યુદ્ધની ગાથા ગાશે, જે લોકો યુદ્ધ વિશે જાણશે, એ લોકો તમારો નિત્ય નૂતન યશ છે એ જાણશે અને એને ગાયા કરશે. મોહી સહિત શુભ કીર્ત તમારી પરમ પ્રીતિ જે ગાહી. તો લોકો તો મારી કીર્તિ કરશે, પણ જોડે તમારી કીર્તિ, મોહી સહિત શુભ કીર્ત તમારી, મારી સાથે તમારી પણ જે શુભ કીર્તિ છે, પરમ પ્રીતિ જે ગાયહી, એ પરમ પ્રેમથી ગાન કરશે. ભગવાન કહે છે કે મારી કીર્તિની સાથે સાથે પણ તમારી કીર્તિનું એ પરમ પ્રેમ સહિત ગાન કરશે. આ સા લોકોએ જાણવું જોઈએ કે માત્ર ભગવાન જ યુદ્ધમાં વિજય થયા નથી, પરંતુ વાનર વિષ્ણુ એવું જ પરાક્રમ છે, તેથી યુદ્ધમાં વિજય માટે પણ એ પણ એટલા જ જવાબદાર છે. એમનો પણ યશ એટલો જ છે, બહુ પ્રેમપૂર્વક. વાનરોની ઋષિની કોણ કીર્તિ ગાય? આપણે એમ કે ભાઈ તો હોય બધા, તો કોઈ દાડો એમનો કોઈ યાદ જ ના કરે. રામ રાવણનું યુદ્ધ જ કે ને, કોઈ દાડો કે રામને રાવણને કે ઋષિનું યુદ્ધ તો કોઈ કહે નહીં. અને મારે વાનર ઋષિને કોણ યાદ કરે? તો કે નહીં નહીં, મારી કીર્તિ ગાવાની સાથે સાથે પરમ પ્રેમથી જે લોકો તમારી પણ કીર્તિ ગાશે તો શું ફળ મળશે? સંસાર સિંધુ અપાર પાર પ્રયાસ બિનુ નરપાઈ હે. આ સંસાર સિંધુ, પેલો સાગર તો તરી ગયા. ભગવાન કે જો પેલો મેં સાગર જે પાર કર્યો, પણ તમારી સહાયથી પાર કર્યો. તો સમુદ્ર ને તમારી સહાયથી પાર કર્યો. આ સંગ્રામ સમુદ્ર પણ તમારી સહાયથી પાર કર્યો. આ રીતે પ્રેમપૂર્વક એ તમારું કીર્તિનું ગાન કરશે, એ લોકો સંસાર સમુદ્ર પાર કરી જશે. વિચાર કરો, સંસાર સિંધુ અપાર અપાર પ્રયાસ બિનુ નરપાઈ હે. જે ખરેખર સંસાર સમુદ્ર અપાર છે, એને પણ કોઈ પ્રકારના પ્રયાસ વગર જ આ મનુષ્ય પાર કરી જશે, જે મારી સહિત તમારી કીર્તિનું પણ પ્રેમપૂર્વક ગાન કરશે. ભગવાન જયારે પોતે કહે તો આ પ્રમાણિત થયું ને. 106મા દોહામાં કહે છે, પ્રભુ કે બચન શ્રવણ સુની, પ્રભુ કે બચન નહીં અઘાહી કપિ પુંજ, બાર બાર સિર ના વહી, બાર ગહિ સકલ પદ કંજ, ગહિ સકલ પદ કંજ. પ્રભુ કે વચન શ્રવણ સુની, ભગવાનના વચન પોતાના કાનથી સાંભળીને નહીં અઘાય કવિ પુંજ. આ કપિના સમૂહને, વાનના સમૂહને કોઈ સંતોષ થતો જ નથી. ભગવાનના વચન સાંભળીને એમનો અભાવ થતો જ નથી. નહીં અઘાય, બાર બાર છે ના વહી, ભગવાનના વચન સાંભળીને વારંવાર પોતાના મસ્તક નમાવે છે. ગહી સકલ પદ કંજ, અને ભગવાનના આ ચરણ કમળ જે છે એના મેં પકડી લે છે. વાનરો ને એમ કે આપણી આ કીર્તિ, પ્રાથકાળમાં કોઈ આપણું નામ ના લે, કોઈ વાંધાનું મોં ના જોયે. પ્રાથકાળની અંદર સવારના પરમાં આપણે વાંધાનું મોં જોયું તો આખો દિવસ ખરાબ જાય. કોઈ સવારના પરમાં વાંધાનું નામ ના લે એવી અમારી કીર્તિ. ત્રણેય લોક ને તમારી કીર્તિ ગાશે અને સંસાર સમુદ્ર પાર કરશે. વાહ, તો પછી અમે તો પાર થઈ જ જવાના છે. અમારી કીર્તિ ગાવાથી બીજા લોકો સંસારને પાર કરી જાય તો અમે તો સંસારને પાર કરી જ જવાના છે. વાંધા ખૂબ ખુશ થઈ ગયા, બધા ભગવાનના ચરણ પકડી લીધા. હવે આગળ સીતા અને રઘુપતિના મિલન નો પ્રસંગ નું વર્ણન, ત્રીજું આવે છે. આ સીતાનો ટર્ન ત્રીજો આવે છે. પહેલો વિભીષણ, પછી વાંદરો, પછી સીતા. આગળ કહે છે તુલસીદાસજી મહારાજ, પુની પ્રભુ બોલી લીએ હનુમાન, પુની પ્રભુ બોલી લી લંકા જાહુ કહેઉ ભગવાન, લંકા સમાચાર જાનકી સુનાવહુ, તાસુ કુશલ લે તુમ ચલી આવહુ, તા
तब हनुमंत नगर महु आए। सुनि निसिचरी निसाचर धाए, बहु प्रकार तिन पूजा कीनी। जनक सुता दिखाई पुनि दीनी, जनक सुता दूर ही ते प्रणाम कपि कीना। रघुपति दूत जानकी चीना, कहु तात प्रभु कृपा निकेता। कुशल अनुज कपि सेन समेता, कुशल सब विधि कुशल कोशलाधीशा। मातु समर जीत्यो दश सीसा, अबिचल राज विभीषण पायो। सुनि कपि बचन हरष उर छायो, રૂપની બોલી લેવું હનુમાન. આ થયા પછી ભગવાને હનુમાનજીને બોલાવ્યા. ભગવાને વાનરને અત્યંત મધુર વચન કૃતકૃત્ય કર્યા ને પછી હનુમાનજીને બોલાવ્યા. લંકા જાઓ કહ્યું ભગવાન, ભગવાન તમે લંકા જાઓ, સમાચાર જાનકી સુનાવહુ, જેને જાનકીને સમાચાર સંભળાવો. આમ તો હનુમાનજી પહેલા જાનકીજીને કહ્યું હતું, કછુક દિવસ જનની ધરુ ધીરા, કપિને સહિત અહી રઘુવીરા. હે માતાજી, થોડાક દિવસો ધીરજ ધારણ કરો, ધીરજ ના ગુમાવો, અને આ વાનરો સહિત રઘુવીર આવશે. નિશ્ચર મારી તહી લઈ જાય, અહી તો નિશા રાક્ષસ ને મારીને આપણે લઈ જશે. એટલે હનુમાનજી કહેલું જ છે, અને તેથી હનુમાનજી ને આજ્ઞા છે કે તમે જઈને કહો. એક તો એક હનુમાનજી જાણે છે કે સીતાજી ક્યાં છે. હનુમાનજી સીતાને મળેલા છે, વાર્તાલાપ કરેલો છે, અને હનુમાનજી એટલું પરાક્રમ કરે ને સીતાની ખોજ લઈ આવેલા. પણ એ યોગ્ય છે કે આ સમાચાર આપવાનો યશ પણ હનુમાનજીને મળવો જોઈએ. હનુમાને હનુમાનજીને પસંદ કરીને મોકલે છે. અને હનુમાનજી એટલે કે એ જાણે છે કે આ તો ભગવાનના દૂત હશે, માટે હનુમાનજી કે એ બધું પ્રમાણભૂત હશે, અને તો પેલા વિશ્વાસ ના કરે. આ તો યુદ્ધનો પ્રસંગ છે ને, યુદ્ધમાં જાત જાતની બધી અફવાઓ ફેલાતી હોય. કોઈ આવીને કદાચ કહે કે રાવણ મળ્યો તો પણ જાણકી વિશ્વાસ ન થાય, ખરેખર મરાય કે ના મરાય. કારણ કે એના તો પેલા મસ્તક ને ભુજાઓ જે છે એ તો કાપ્યા જ કરે ને વધ્યા જ કરે, તેથી એ કેમ મરાય. પણ કોઈ આવીને કહેતો કદાચ માની નહીં, કદાચ મને છેતરવા આવ્યો છે. એના માટે હનુમાનજી તું જઈને કે સમાચાર જાનકી સુનાવહુ, તાસુ કુશળ લઈ તું ચલી આવહુ. એમની પણ કુશળતા ના સમાચાર તું ચાલી આવજે, પછી એને લઈને ના આવે. ભાઈ ફરી પાછું કહ્યું, આગળ જયારે લંકા મોકલ્યા ત્યારે પણ કહ્યું હતું કે તારું કામ આટલું જ છે ભાઈ, કે તું જઈને ભા લઈ આવ કે ક્યાં છે, અને સમાચાર આપી આવો આપણી કુશળતાના. એની કુશળતાના સમાચાર લઈ આવ, બસ આટલું જ. એને લઈ આવીશ નહીં, યુદ્ધ કરીશ નહીં. અત્યારે પણ કહ્યું કે તું લઈને ના આવીશ, લાવવાની પ્રક્રિયા છે. તો સીતાજીને લાવવાની પ્રક્રિયા છે, યુદ્ધની પ્રક્રિયા. તું યુદ્ધ ના કરીશ, હું યુદ્ધ કરીશ. તો દુનિયા જાણશે કે ભાઈ રામે રાવણને, રાવણ રોળ્યો તો રામે રાવણને માર્યો, તો રામનો યશ દુનિયા ગાય. નહી તો પછી આ હનુમાનજી કઈ કરે તો રામનો યશ શું મળે. તો રામનો યશ મળે કે ના મળે એમના માટે મહત્વનું નથી, તો રામનો યશ ગાવાથી લોકોનું કલ્યાણ થાય ને. લોકોનું કલ્યાણ ક્યારે થાય? ભગવાન રામચંદ્રનો યશ ગાય ત્યારે.
यश कह रहे जाए भगवान रामचंद्र जी युद्ध में विजय प्राप्त करके आ रहे। मैं हनुमान जी ने आज्ञा से ली कि मात्र भा ले तो आज अत्यार सीताजी ने जरा दब दबा थी लावा जो है एमने की एक लई आवे ना चाले मारे तू मात्र आ प्रकार समाचार आपे ने कुशलता लेने पाछा आवजे। तब हनुमंत नगर महू आए हवे खुले चौक। पहले तो हनुमान जी नगर में प्रवेश करेला त्यारे अत्यंत सूक्ष्म वेश थी प्रवेश करेला रात्रे प्रवेश करेलो कोई ने खबर ना पड़े ए रीते प्रवेश करेलो। पछी हा अशोक वाटिका में फल वही खावा माड्या अने पछी राक्षसो एना पर आक्रमण कर्यू अने पछी महायुद्ध थयू पछी पकड़ीने लावे ए बराबर छे तो लोकोए तो हनुमान जी ने पकड़ेला ज जोयेला हता अने त्यारे बधा मां रही चरण करहु वो हासी लोकोने मजा पड़ी गई थी कारण के पाछथी बंधायेला हता लोग लात मारे हंसी करे केवी जीव मजा थी वगैरह। तो अभिजात नो हनुमान जी पहला व्यवहार थे हम लोग सांभ्यू हनुमान जी आवे तब हनुमंत नगर महु आए हनुमान जी हवे खुल्ले खुल्ला नगर में आया। ये तो वंदे लंका भयंकरम हनुमान जी खरे लंका भयंकर से लोग नाम जी थथरता था मैंने श्री गर्भपात थी अभिजात जात बात थी એટલું નહીં પણ જયારે અંગત ગયો ને ત્યારે લોકોને થયું કે હનુમાન પાછો આવ્યો ને એટલે લોકો બધા ભયભીત થઈ ગયા હતા। તો સુન નિસીચરી નિસાચર થાય હવે જયારે સાંભળ્યું હનુમાનજી આવે છે રાક્ષસીઓને રાક્ષસો બધા દોડે બહુ પ્રકાર તેને પૂજા આખીની પહેલા લાતો મારેલી હાંસી ઉડાવેલી હવે બહુ જ પ્રકારથી હનુમાનજીની પૂજા કરવામાં આવી બહુ પ્રકાર રાક્ષસોને શું પૂજા કરતા આવડે જે પોતાની જે પૂજા કરતા આવડે દરેક ની પોતાની પ્રકારની પૂજા હશે દરેક પૂજાની સામગ્રી પોતાની રીતની હશે પૂજાનો પ્રકાર પોતાની રીતનો હશે હનુમાનજી અનેક પ્રકારની સામગ્રીથી અનેક પ્રકારની પૂજા થઈ બહુ પ્રકાર તેને પૂજા કીની જનસ અને પછી એ હનુમાનજી પૂછવું ના પડ્યું જનસ કુદા ક્યાં છે જનક સુતા દેખાય જાણે કે શેને માટે આવ્યા છે ધેથી લઈ જ ગયા જ્યાં જનક સુતા છે દેખાડ્યા તો ભાઈ સીતાજી આ બાજુ છે। હનુમાનજી સીતાની સમક્ષ આવ્યા દૂર હિ તે પ્રણામ કપી કીના। તો પહેલી વાર જયારે સીતાજીને હનુમાનજી મળ્યા ત્યારે મનમાં પ્રણામ કરેલા બહારથી પ્રણામ કરવાની તક નથી મળી હવે દૂરથી હનુમાનજી સીતાજીને પ્રણામ કર્યા। રઘુપતિ દૂત જાનકીના જાનકી ઓળખી ગયા તો રઘુપતિના દૂત છે। કહું તાત પ્રભુ કૃપા નિકેતા કુશલ અનુજ કભી સેન સમેતા હે તાતે પુત્ર કહો પ્રભુ કૃપા નિકેતા આ કૃપાના નિકેતન સમાન કૃપાના ધાન સમાન પ્રભુ કુશદો છે ને અનુજ સહિત લક્ષ્મણજી કુશદો છે ને કપી સેન સમેતા આ સમગ્ર વાનરની સેના સહિત લક્ષ્મણજી સહિત ભગવાન કુશદો છે ને। તો તે વખતે સીતાજીએ રામ લક્ષ્મણની કુશળતા પૂછેલી પહેલી વાર એમના સેનાની ખબર ન હતી હવે સેના સહિત લક્ષ્મણજી સહિત ભગવાનની કુશળતા પૂછે છે। સવિધિ કુશલ કોશલાધીશા હનુમાનજી કહે છે કે બધી બધી જ રીતે ભગવાન બધી જ રીતે સવિધિ કુશલ કોશલાધીશા બધી જ રીતે ભગવાન કોશા છે। પહેલી વાર કહેલું મા તો કુશલ પ્રભુ અનુજ સમેતા પહેલા કહેલું કે માતાજી અનુજ સહિત ભગવાન કુશા છે પણ બધી રીતે કુશળ નથી તવ દુઃખ દુઃખી સુકૃપા નિકેતા તો કૃપાના નિકેતન ભગવાન હજી આપના દુઃખે દુઃખી છે માટે આમ કુશળ છે છતાં બધી રીતે કુશળ નથી પણ અત્યારે શું કહે છે બધી જ રીતે કુશળ છે કોઈ પ્રકારની ચિંતા નથી દુઃખ નથી કઈ છે નહીં હવે સૌ વિધિ કુશલ કોશલાધીશા મા તો સમરજી તેઓ દસશીશા હે માતા ભગવાને રણ મેદાનમાં આ દશમુખ રાવણને જીતી લીધો છે। કઈ સીતાજીને બહુ ચિંતા હતી કે કેવી રીતે કારણ કે એના તો ભુજાઓ અને મસ્તક વધતા જ જતા હતા સીતાજી મહાન ચિંતા પ્રગટ કરેલી કેવી રીતે મારી વિશ્વ દુઃખદાતા આ સમગ્ર વિશ્વ દુઃખ આપનાર આ રાક્ષસ ભગવાન વધ કેવી રીતે કરશે એટલે જાહેર કર્યું મા તો સમરજી તેઓ દસશીસા હે માતાજી રણ મેદાનમાં ભગવાને રાવણને જીતી લીધો। અભિચલ રાજ વિભીષણ ઉપાયો એ પણ કહી દીધું કે વિભીષણને અભિચલ રાજ્ય પ્રદાન કરવામાં આવ્યું એટલે રાવણનું રાજ અભિચલ ન હતું કારણ કે ભગવાન વિમુખ હતો
ત્યારે વિભીષણ તો કેવો છે, ભગવાન ની સન્મુખ છે એટલું નહીં, પરંતુ ભગવાન ના ચરણ ને હંમેશા પોતાના હૃદયમાં ધારણ કરનાર છે, અથવા ભગવાન ના પ્રતાપ ને સદા હૃદયમાં ધારણ કરનાર હોવાના કારણે કોઈ એનો વાંકો વાળ ના કરી શકે. એના માટે વિભીષણ રાજ કેવું છે, અચલ રાજ્ય છે. અવિચલ રાજ વિભીષણ પાયો, વિભીષણે અવિચલ રાજ્ય પ્રાપ્ત કર્યું. સુની કવિ વચન હર્ષ ઉરછાયો, હનુમાનજી નું સાંભળે ને સીતાજી ના હૃદયમાં અત્યંત હર્ષ છવાઈ ગયો. આ બધું નહીં તો સાંભળ્યું હોત તો કદાચ એટલો વિશ્વાસ ન આવ્યો હોત. સાંભળ્યું પણ હશે, લોકોએ કહ્યું પણ હશે, છતાં સીતાજીને એટલું તો ધરપત નહીં થઈ ગયો. का देव तो ही त्रिलोक महु कपि किमपि नहीं बानी समान, सुनु मातु मैं पायो अखिल जग राज आजुन संशयम्, रन जीति रिपुदल बंधु जुत पश्यामि राम मनामयम्, સીતાજી ને અતિ હર્ષ તન. તો સીતાજી ને ત્રણેય પ્રકારનો હર્ષ બતાવ્યો છે, તન મન અને વચનથી. અતિ હર્ષ મન, મનમાં અત્યંત હર્ષ છવાઈ ગયો છે. તન પુલક, શરીર પુલકિત થઈ ગયું છે. લોચન સજલ, અને લોચનમાં હર્ષના શ્રુ છે. કહ પુનિ પુનિ રમા, તો સીતાજી માટે તુલસીજી મહારાજ રમા શબ્દનો પ્રયોગ, લક્ષ્મીજીનો પ્રયોગ કરે છે. એટલે કે ઐશ્વર્ય અધિષ્ઠાત્રી દેવી જે છે એ લક્ષ્મીજી વારંવાર કહે છે. કા દેવ તો હિ ત્રૈલોક્ય મહુ કપિ, હે કપિ આ ત્રણેય લોક ની અંદર શું છે હું તને આપું, આ ત્રણેય લોકમાં તને આપવા માટે મને કઈ જણાતું નથી. અત્યારે આવીને જે સમાચાર તમને આપ્યા, કહ્યું કે નહીં બાણી સમાન, તારી જે વાણી છે તને સમાચાર આપ્યા, અને સમાન અત્યારે ત્રણેય લોકમાં કઈ છે જ નહીં હું તને આપી શકું. લક્ષ્મીદેવી કહે છે તને આપવા માટે ત્રણેય લોકમાં પાસે કઈ છે નહીં. ત્યારે હનુમાનજી કે સુન મા તુમે પાયો અખિલ જગ રાજ આજનો સંશયમ, હે માતા સાંભળો આજે આપણે આ વખત આજે મેં સમગ્ર જગતનું રાજ્ય પ્રાપ્ત કર્યું છે એમાં કોઈ સંશય નથી. ભાઈ તેમણે જગતનું રાજ્ય કેવી રીતે પ્રાપ્ત કર્યું, રન જીત રિપુદલ બંધુ જુત પશ્યામિ રામ નામયમ. બસ આ રણમાં જીત પ્રાપ્ત કરે ને, રિપુના દળ પર રણમાં જીત પ્રાપ્ત કરે ને, આ બંધુ સહિત ભગવાન જે છે અનામયમ અત્યંત કુશળ. તો બંધુ સહિત કુશળ સકુશળ ભગવાન દર્શન કરી રહ્યો છું. આજે ભગવાન જેને રણમાં રિપુના દળ જીતી લીધું છે, અને જે બંધુ સહિત કુશળ છે સકુશળ ભગવાન દર્શન કરીને બસ સમગ્ર વિષ્ણુ રાજ્ય મને પ્રાપ્ત થઈ ગયું, મારે બીજું શું જોઈએ. ભગવાન મારું સર્વસ્વ છે, અને તેથી એમણે રિપુદળ જીતી લીધું, અને તેથી મેં આ લોકનું રાજ્ય પ્રાપ્ત કર્યું. ત્રણેય લોકનું રાજ્ય કેવી રીતે પ્રાપ્ત કર્યું, તો ભગવાને રણજીત રિપુદલ આ રણમાં રિપુના દળ જીતી લીધું, આ લોકનું રાજ્ય પ્રાપ્ત થયું. બંધુયુત અર્થાત નાના ભાઈ પણ કુશળ છે, માટે પરલોક પાતાળનું રાજ્ય પ્રાપ્ત કર્યું. પશ્યામિ રામમ અનામયમ, અને ભગવાનનું અત્યંત અનામય કુશળ જોઈ રહ્યો છું, એ સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કર્યું. આ રીતે મને તો આજે ત્રણેય લોકનું રાજ્ય પ્રાપ્ત થઈ ગયું, માટે કશું મને આપવાનો પ્રશ્ન નથી. 107માં દોહામાં કહે છે, સુનુ સુત સદગુણ સકલ તબ સુનુ હૃદય બસહુ હનુમંત, સાનુકૂલ કોસલપતિ રહુ સમેત અનંત અનંત સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. સીતાજી વિચારે કે એને શું આપવું, હવે ત્રણેય લોકમાં એને આપવા જેવું કઈ છે નહીં. પછી એમને વિચારો હા એને આપવા જેવું કઈક ખરું. સુન સુત,
हे सुत हे पुत्र साम सदगुण सकल तव हृदय बसव हनुमंत। हे पुत्र हनुमान साम के सब सदगुण तारा हृदय में निवास कर, इसी वधारे मोड़ी संपत्ति गई। तो हूँ तेने वरदान आपू चु के बधाज सदगुण तारा हृदय में सदा मन निवास कर। जय हनुमान ज्ञान गुण सागर, ज्ञान गुण ना सागर, तो बदा सदगुण भेट आप दीदी हताज जो कह सीता सीताए कहे तो बदा सदगुण तारा मां हमेशा मन निवास कर। इतना बहानी संपत्ति पर आंतरिक संपत्ति प्रदान करेगी। इतलू ने वर्द सानुकूल कौशलपति रहु समेत अनंत, अने अनंत सहित लक्ष्मण जी सहित कौशलपति भगवान रामचंद्र हमेशा तने अनुकूल रहे। बस बीजू शू जाइए जब भगवान अनुकूल हो जाए कोई मार्ग में कोई जात अवरोध ना हो सके, अने आंतरिक संपत्ति हो प्राप्त करना रहे नहीं। आम खरेखर तो माता जी बधु आप दीद के सीता जी कहसे कि भाई हे सुत हूं तेने शू आप, आ त्रण लोक में तने आप योग्य मन कहीं जाना तो क्या तो पेला के मन मन जो छो त्रय लोग राजभवन मिली गये तो कि ना तो पर तेने आपो शू आप बधा सदगुण की खाण तेने आप दू, हमेशा लक्ष्मण जी सहित भगवान तेने अनुकूल रहे ये प्रकार वरदान आपू छू एम कर सीता जी बधु आप दीद। ओम।